गुड मॉर्निंग फ्रेंड्स, लाइव वीडियो लेक्चर में ફરીથી તમારું સ્વાગત છે। આપણે સીધી લીટીની પદ્ધતિ પ્રમાણેના 6 દાખલા જોયા, બરાબર। ઘસારામાં બે પદ્ધતિ છે, ટોટલ 10 પદ્ધતિ છે, પણ આપણે હમણાં 11માં ધોરણમાં બે પદ્ધતિ ભણવાની છે। એક સીધી લીટીની પદ્ધતિ અને બીજું ઘટતી જતી બાકીની પદ્ધતિ। તો સીધી લીટીની પદ્ધતિની આપણે થિયરી ભણી ગયા, 6 દાખલા જોઈ ગયા, બરાબર છે। હવે જોઈએ બીજી ઘટતી જતી બાકીની પદ્ધતિ, બરાબર છે। જોઈએ જો શું કહે છે ઘટતી જતી બાકીની પદ્ધતિ। તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે થિયરી। આ પદ્ધતિ મુજબ પ્રથમ વર્ષે ઘસારો મિલકતની પડતર કિંમત પર ગણવામાં આવે છે, બરાબર છે। શું કહે છે પ્રથમ વર્ષે મિલકતની પડતર કિંમત પર ઘસારો ગણવાય, એટલે કે આપણે જ્યારે યંત્ર ખરીદીએ છીએ તેની સાથે જે મૂડી ખર્ચા ઉમેરીએ અને જે કિંમત મળે છે અને શું કહીશું આપણે પડતર કિંમત, તો પડતર કિંમત પર ઘસારો ગણવામાં, અને ત્યાર પછી દર વર્ષે ઘસારો બાદ કર્યા પછીની કિંમત એટલે કે ઘસારા પાત્ર કિંમત એટલે કે ચોપડા કિંમત ધ્યાનમાં લેવામાં આવે છે, બરાબર છે। ધારો કે આજે 2021 માં મારી પાસે યંત્ર 50,000 રૂપિયા છે, દર વર્ષે 10% લેખે ઘસારો ગણાય છે, તો -10% ઘસારો એટલે 5,000, તો હવે વધશે 45,000, બરાબર છે। તો આ 50,000 યંત્રની પડતર કિંમત છે, ઘસારો 5,000 એટલે 45,000 ને શું કહેવાશે ચોપડા કિંમત કહેવાશે, શું કહેવાશે ચોપડા કિંમત, ઓકે। તેની ઘસારાની કિંમત ઘટતી જાય છે। અત્યાર સુધી આપણે સીધી લીટીની પદ્ધતિમાં શું કરતા હતા કે દર વર્ષે 50,000 એટલે કે પડતર કિંમત પર ઘસારો ગણતા હતા, પણ હવે આ 45,000 પર ઘસારો ગણવાનો છે, માઇનસ ઘસારો, પાછા 45,000 ના 10% એટલે કેટલા થાય 4,500, 45,000 માંથી 4,500 બાદ કરો એટલે વધે 40,500, બરાબર છે। તો દર વર્ષે ઘસારાની કિંમત અહીંયા કેવી આવશે, અલગ અલગ આવશે। સીધી લીટીની પદ્ધતિમાં ઘસારાની રકમ અહીંયા કેવી આવતી હતી, એક સરખી આવતી હતી, ઓકે। જોઈએ આગળ, આ પદ્ધતિને ઘટતી જતી બાકીની પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે, ઓકે। આ પદ્ધતિમાં મિલકતની કિંમત, તે અન્ડરલાઈન કરજો, આ કિંમતમાં મિલકત, આ પદ્ધતિમાં મિલકતની કિંમત ક્યારે પણ શૂન્ય થતી નથી, બરાબર છે કે આ પદ્ધતિમાં મિલકતની કિંમત શૂન્ય થતી નથી। પછી જોઈએ, આ પદ્ધતિ ભારતીય આવકવેરા કાયદાએ માન્ય રાખેલ છે, બંને પદ્ધતિ ભારતીય કાયદાએ માન્ય રાખેલ છે, એટલે કે આવકવેરો જે જીએસટી આપણે ગણીએ છીએ એમાં પણ ભારતીય આવકવેરો, પહેલા વેટ ગણાતો હતો, વેલ્યુ એડેડ ટેક્સ જે આપણે બીજા ચેપ્ટરમાં મૂલ્ય વૃદ્ધિ વેરો કહેતા હતા, બરાબર, તે ભારતીય આવકવેરાએ શું કર્યું છે માન્ય રાખ્યું છે। એના પછીનું, જે મિલકતોનું ઉપયોગી આયુષ્ય લાંબા સમયગાળા માટે હોય તે મિલકતો માટે ઘસારાની ઘટતી જતી બાકીની પદ્ધતિ વધુ અનુકૂળ છે। સીધી લીટીની સરખામણીમાં જે લાંબા ગાળાનું આયુષ્ય છે, જેમ કે યંત્રો છે, ફર્નિચર છે, મકાન છે, તો આવી મિલકતો માટે આ પદ્ધતિ વધુ અનુકૂળ છે। આ પદ્ધતિમાં પ્રથમ વર્ષે મિલકતની પડતર કિંમત પર નિયત દરે ઘસારો ગણવામાં આવે છે, બરાબર। ત્યારબાદના વર્ષો માટે ચોપડા કિંમત પર, જે મેં આગળ કીધું તે, બરાબર, અગાઉના દાખલામાં આપણે હતું કે ઘસારો સી ગુણ્યા આરના છેદમાં 100, બરાબર, તો અહીંયા પણ પડતર કિંમતના આધારે જ ઘસારો ગણવાનો છે, પણ જ્યારે અન્ય વર્ષ આવે છે ત્યારે ચોપડા કિંમત પર ઘસારો ગણાય, તો અહીંયા શું લખવાનું છે ઘસારા બાદ કિંમત અથવા ચોપડા કિંમત ગુણ્યા ઘસારાનો દર, જે એટલે કે આર છેદમાં 100, બરાબર।
પ્રથમ વર્ષે એટલે કે જ્યારે યંત્ર ખરીદીએ છે ત્યારે કઈ કિંમત લેવાની, કોસ્ટ વેલ્યુ એટલે કે પડતર કિંમત ધ્યાનમાં લેવાની, અને ત્યારબાદ ઘસારા બાદ કિંમત એટલે કે શું ધ્યાનમાં લેવાનું, ચોપડા કિંમત. ઓકે, બે સૂત્ર અહીંયા ધ્યાન રાખવાના છે. એક પડતર કિંમત વાળું, જે આપણે સીધી લીટીની પદ્ધતિમાં પણ ગણી ગયા, અને બીજું અન્ય વર્ષો માટે, એટલે પ્રથમ વર્ષ બાદ કર્યા પછી જો મિલકત ખરીદવામાં ન આવે તો ઘસારા બાદ કિંમત પર શું કરવામાં આવે છે, ઘસારો ગણવામાં આવે છે. ઓકે, ચાલો જોઈએ સાતમો દાખલો. એક થી છ દાખલા જોઈએ. હવે કાલે મેં ગ્રુપમાં પીડીએફ મોકલેલી હતી, એમાં છઠ્ઠો દાખલો, પાંચમો દાખલો પૂરો થાય ત્યાં એક નિર્મલ લિમિટેડ નામનો દાખલો હતો, એ દાખલો તમારે જાતે ગણવાનો છે. ઓકે, ચાલો હવે જોઈએ પેજ નંબર 67 પર આવો. શર્મા લિમિટેડ શું કહે છે, શર્મા લિમિટેડે 1/4/12 ના રોજ 67,000 ની કિંમતનું એક યંત્ર ખરીદ્યું. એટલે 1/4/12 ના રોજ યંત્રની ખરીદ કિંમત કેટલી આપી છે, 67,000. જોઈએ 1/4/12 ના રોજ યંત્રની ખરીદ કિંમત કેટલી, 67,000. ઓકે, આ યંત્ર ગોઠવવાનો ખર્ચ 3,000 થયો, એટલે યંત્રની સાથેનો મૂડી ખર્ચ કેટલો આપ્યો છે, 3,000 વત્તા ગોઠવણી ખર્ચ કેટલો આપ્યો છે, 3,000. એટલે 67,000 વત્તા 3,000 એટલે યંત્રની પડતર કિંમત આવશે 70,000 રૂપિયા. ઓકે, આગળ જોઈએ, અન્ડરલાઈન કરો. દર વર્ષે ઘટતી જતી બાકીની પદ્ધતિ મુજબ 10% લેખે ઘસારો ગણવાનો છે. એટલે ઘસારાનો દર અહીંયા કેટલો આપ્યો છે, 10%. ઘસારાની રકમ શોધો તથા પ્રથમ 3 વર્ષની આમદંદ, યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર કરવાનું છે, અને પ્રથમ 2 વર્ષની વાર્ષિક હિસાબમાં અસર આપવાની છે. એટલે 5 વસ્તુ શોધવાની છે. ઓકે, તો જોઈએ આપણે. પહેલા ઘસારો ગણી નાખ, ઘસારો ડી બરાબર સી ગુણ્યા આર ના છેદમાં 100, જ્યાં સી એટલે કે પડતર કિંમત 70,000 રૂપિયા, ગુણ્યા આર એટલે ઘસારાનો દર 10/100, એટલે 70,000 ના 10% કેટલા થશે, 7,000 રૂપિયા. આ પ્રથમ વર્ષનો ઘસારો આવે. અન્ય વર્ષ માટે ચોપડા કિંમત એટલે કે ઘસારા બાદ કિંમત ગુણ્યા ઘસારાનો દર છેદમાં 100. તો ચલો, ચોપડા કિંમત 70,000 માંથી 7,000 બાદ કરો એટલે 63,000.
तो 63,000 गुणिया घसारा नो दर कितना छे 10/100 એટલે 6,300 રૂપિયા આવશે. ચલો તો આપણે 31/3/15 સુધીનું તૈયાર કરી દઈએ. ઓકે, 1/4/12 ના રોજ પડતર કિંમત કેટલી 70,000 માઇનસ ઘસારો કેટલો 7,000. પ્રથમ વર્ષે આપણે ઘસારો શોધ્યો 7,000 એટલે આવશે 63,000 આવશે 31/3/13 ના રોજની બાકી માઇનસ ઘસારો 63,000 ના 10% એટલે 6,300. ચલો 63,000 માંથી 6,300 બાદ કરો એટલે વધશે 56,700 31/3/14 ના રોજ ની બાકી. ઓકે, માઇનસ ત્રીજા વર્ષનો ઘસારો. ₹56,700 ઓકે, તો આખી ગણતરી સમજ પડી બધાને? જો ફરીથી સમજાવું છું, શર્મા લિમિટેડે 1/4/12 ના રોજ યંત્ર ખરીદ્યું. યંત્રની ખરીદ કિંમત કેટલી આપી છે? 67,000 વત્તા એની સાથે મૂડી ખર્ચ એટલે કે ગોઠવણી ખર્ચ કેટલો કર્યો? 3,000. તો પડતર કિંમત આવી 70,000 રૂપિયા. બરાબર, આપણે થિયરીમાં જોયું કે ઘસારાને ઘસારો પ્રથમ વર્ષે કઈ કિંમત પર ગણાશે? પડતર કિંમત પર ગણાશે. તો પડતર કિંમત છે 70,000. 70,000 ગુણ્યા ઘસારાનો દર આર દાખલામાં આપ્યો છે 10%, એટલે 10/100. 70,000 ના 10% કરો એટલે 7,000. અન્ય વર્ષ માટેનું સૂત્ર શું છે? કે ચોપડા કિંમત અથવા ઘસારા બાદની કિંમત. તો ચોપડા કિંમત ગુણ્યા ઘસારાનો દર આર ના 100. તો ચોપડા કિંમત કેટલી થાય? 70,000 - 7,000 એટલે 63,000. 31/3/13 ની ચોપડા કિંમત થાય તો 63,000 ના 10% કેટલા આવશે? 6,300. ત્રીજા વર્ષે પણ સેમ જ, કે 63,000 માંથી 6,300 બાદ કરો એટલે 56,700 આવ્યા. તો 56,700 ના 10% એટલે 5,670 ત્રીજા વર્ષનો ઘસારો આવ્યો. આ હતી ઘસાર પહેલા દાખલાની ગણતરી. બરાબર, પહેલા આપણે યંત્ર ખાતું બનાવીએ. તારીખ સાહેબ થોડું મોટું કરો, બસ આ તારીખ નો રહી ગયું છે. એનું ખાલી ખસી દઉં તારીખ નો બને તો 4,000 ખસી દઉં. ઓકે,
बस बस आपको चार सौ चार सौ અને નીચે પેજ ખુલે ને એવું કાજે નીચે હું બીજું લખતો જઈશ કે આંદોલન નો છે ને એમાં ખાતા નહીં બનવા ચાલશે નીચે પેજ ખુલતો જાય ને એવું કહેજો એટલે નીચે રહો આ પતી જાય પછી નીચે આવશે ને એમ કહેજો એ રીતે કરી દેજો આવતું જાણે ઓકે તો વાત ચાલો ધ્યાન આપો શું કીધું પ્રથમ ત્રણ વર્ષની આમદન ખાતું આમદન યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર કરો ઓકે પહેલી આમદન યંત્ર ખરીદીએ ત્યારે બરાબર યંત્ર ધંધામાં આવે છે આમદન લખતા સીધી લીટીમાં લખતા હતા તે પ્રમાણે જ આવશે યંત્ર ખરીદીએ છે યંત્ર ધંધામાં આવે છે યંત્ર ખાતે ઉધાર તે બેંક ખાતે તે રોકડ ખાતે બેંક માં શું લખીશું ખરીદ કિંમત અને મૂડી ખર્ચ ની ચુકવણી રોકડ માં થશે તો ધંધામાં યંત્ર આવ્યું યંત્ર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા બરાબર છે અને રોકડ ની ચુકવણી એટલે કે મૂડી ખર્ચ ની ચુકવણી રોકડ માં થશે ધંધામાંથી રોકડ જાય રોકડ ખાતે જમા બરાબર 67,000 ની કિંમત નું યંત્ર હતું અને 3,000 રૂપિયા મેં મૂડી ખર્ચા કર્યા ટોટલ 70,000 રૂપિયા ઓકે પહેલી ખતવણી કરીએ છે યંત્ર ખાતે ઉધાર યંત્ર ખાતાની ઉધાર બાજુ એક ચાર બાર વિગતમાં વિરોધી ખાતો અહીંયા બે વિરોધી ખાતા છે પહેલું છે બેંક ખાતે કેટલા 67,000 રૂપિયા બીજું વિરોધી ખાતું તે જ દિવસે રોકડ ખાતે કેટલા 3,000 રૂપિયા સિત્તેર હજાર રૂપિયા થયા
ઓકે આમના નંબર બે વર્ષના અંતે એકત્રીસ ત્રણ તેર વર્ષના અંતે ઘસારા ખાતે ઉદાન સીધી લીટીમાં જે રીતે આમનંદ થતી હતી તે રીતે જ આમનંદ થશે, નવી કોઈ આમનંદ નથી. ઘસારા ખાતે ઉદાન યંત્રની કિંમતમાં ઘટાડો થાય, યંત્ર ધંધામાંથી જાય, યંત્ર ખાતે જમા. બરાબર, પ્રથમ વર્ષે જો ઘસારો કેટલો તમે ગણતરી કરી છે 7000, એટલે કેટલો ધ્યાનમાં લેવાશે 7000 રૂપિયા. આમનંદ થાય ઘસારા ખાતે ઉધાર, તો ઘસારા ખાતાની ઉધાર બાજુ 31 3 13 વિગતમાં વિરોધી ખાતું યંત્ર ખાતે કેટલા 7000 રૂપિયા યંત્ર ખાતે જમા. યંત્ર ખાતાની જમા બાજુ વિગત 31 3 13 વિગતમાં વિરોધી ખાતું ઘસારા ખાતે કેટલા 7000. હવે નંબર 3, ઘસારા ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે. આમ નોંધ થશે તે જ દિવસે 31 3 13 નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા. પ્રથમ વર્ષે ઘસારો કેટલો છે 7000 રૂપિયા, તો 7000 રૂપિયા ક્યાં લઈ જશું? નફા નુકસાન ખાતા. વાર્ષિક હિસાબમાં જે અસર છે તમે દર્શાવશો. ઓકે, હું યંત્ર ખાતું ઘસારા ખાતું ને આમનંદ દર્શાવું છું, વાર્ષિક હિસાબમાં અસર તમારે જાતે કરવાની છે. તો નફા નુકસાન ખાતું ક્યાં આવશે? વાર્ષિક હિસાબમાં નફા નુકસાનના ખાતામાં આપણે લખતા હતા યંત્ર પર ઘસારો, એ તમે કેટલો લખશો 7000 રૂપિયા, તે ઘસારા ખાતે જમા. ઘસારા ખાતાની જમા બાજુ 31 3 13 વિગતમાં વિરોધી ખાતું નફા નુકસાન ખાતે કેટલા 7000 રૂપિયા. ઓકે, અહીંયા ઘસારા ખાતું શું થઈ જશે? બંધ થઈ જશે. ચાલો હવે યંત્ર ખાતાની ઉધાર બાજુનો સરવાળો કરો, જે કેટલો આવે છે 70000 રૂપિયા. જમા બાજુ 70000 રૂપિયા મૂકો, એમાંથી 7000 બાદ કરો ઘસારાના, એટલે વધશે 63000 રૂપિયા. 31 3 13 વિગતમાં બાકી આગળ લઈ ગયા, આ ચોપડા કિંમત થઈ તમારી, અને યંત્ર ખાતાની છેવટની બાકી કેટલી 63000. બીજા દિવસે ધંધામાં લાવીએ શરૂઆતની બાકી બીજા વર્ષની 1 4 13 બાકી આગળ કેટલી આવી 63000. ઓકે, હવે બીજું યંત્ર કોઈ ખરીદતા નથી, એટલે સીધી બીજા વર્ષે બીજી જ આમદાંત આવશે. એકત્રીસ 3 14 ઓકે, ઘસારાની આમદાંત, ઘસારા ખાતે ઉધાર
ते यंत्रनी किंमत मां घटाडो थाय यंत्र खाते जमा। हवे अहींया जो 63,000 नी चोपड़ा किंमत छे एटले तमे अन्य वर्ष माटे घसारो केटलो गण्यो छे 6,300। तो अहींया आवशे 6,300 रूपिया घसारो आवशे। घसारा खाते उधार ते यंत्र खाते जमा। चलो घसारा खाता नी उधार बाजू बीजा वर्षे एटले के 31,314 विगत मा विरोधी खातु यंत्र खाते 6,300 यंत्र खाता नी जमा बाजू एकत्रीस त्रण तेर विगत मा विरोधी खातु घसारा खाते 6,300। ओके बीजी आमदन पूरी थई। हवे आमदन नंबर त्रण घसारा खातु बंद करी नफा नुकसान खाते लई जवामां आवे। 31,314 आमदन थाय नफा नुकसान खाते उधार। ते घसारा खाते जमा केतला 6,300। जेटलो घसारो होय ते आपणे क्या लई जवानो नफा नुकसान खातामां। नफा नुकसान मां असर तमे बनावशो वार्षिक हिसाब। प्रथम बे वर्षनी वार्षिक हिसाब मां असर पूछी छे એટલે બે વખત યંત્ર ખાત સોરી નફા નુકસાન ખાતું પાકું સરવાયું નફા નુકસાન ખાતું પાકું સરવાયું તમારે બે વખત તમારે જાતે બનાવવાનું છે એટલે નફા નુકસાનમાં અહીંયા જશે યંત્ર પર ઘસારો 6,300 જે તમે જાતે બનાવશો તે ઘસારા ખાતે જમા। ઘસારા ખાતાની જમા બાજુ 31,314 नफा नुकसान खाते 6,300। ओके बीजू वर्ष पूरु थयु। चलो यंत्र घसारा खातु अहींया शुं थयु बंद थई गयु 6,300। चलो हवे यंत्र खातु बंद करी એટલે વધશે 56,700 31,313 બાકી આગળ લઈ ગયા। ओके बीजा दिवसे एटले के त्रीजा वर्षे 56,700 1,414 ना रोज बाकी आगर लाव्या केटला 56,700 बराबर। त्रीजु वर्ष एटले पण अन्य वर्ष ज कहेवाय एटले चोपड़ा किंमत पर घसारो गणाय जे मैं तमने ऊपर गणतरी मां गणीने बताव्यो छे केटलो 11,246 મકવાણા કરીને બે છે બોલ બેટા
વેદના છે. ચલો 11 બોલ. બોલ. તારીખમાં ભૂલ છે સર, ઓલે તમે 31/3/13 હું કામ લખી 31/3/14 નો આવે. મારી ભૂલ હતી. બરાબર 1/4/13 ના રોજ આપણું વર્ષની શરૂઆત થઈ છે, તો વર્ષ પૂરું ક્યારે થશે? 31/3/14 ના રોજ. બરાબર, એટલે અહીંયા 31/3/14 આવશે. ઓકે ચાલો, હવે 31/3/14 ના રોજ બાકી આવી 56,700 જે બીજા દિવસે એટલે કે ત્રીજા વર્ષે 1/4/14 ના રોજ આપણે બાકી ખેંચી લાવ્યા 56,700. ત્રીજા વર્ષે આપણે ઘસારો કેટલો આવશે મેં તમને બતાવ્યો, 5,670 રૂપિયા. તો હવે અહીંયા પણ કોઈ યંત્ર ખાતું આપણે ખરીદતા નથી, એટલે ડાયરેક્ટ બીજી આમદન થશે. 31/3/15 આમદન થશે ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા. કેટલા? 5,670. કેટલા? 5,670. બરાબર, ઘસારા ખાતે ઉધાર, ઘસારો ધંધાનું નુકસાન ઘસારા ખાતાની ઉધાર બાજુ. ત્રીજા વર્ષે 31/3/15 વિગતમાં વિરોધી ખાતું યંત્ર ખાતે 5,670. યંત્ર ખાતાની જમા બાજુ યંત્રની કિંમતમાં ઘટાડો થાય. ઘસારા ખાતે કેટલા? 5,670 રૂપિયા. ઓકે ચાલો, હવે ત્રીજી આમદન, ઘસારા ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે. 31/3/15 આમદન થશે નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતું બંધ થઈ જાય ઘસારા ખાતે જમા. કેટલા? 5,670 રૂપિયા. ચાલો, તો નફા નુકસાન ખાતામાં હવે ત્રીજા વર્ષે તમારે પણ અસર આપવાની નથી, કારણ કે 2 વર્ષનું જ પૂછ્યું છે. ઓકે, તો ઘસારા ખાતું નફા નુકસાન ખાતામાં અસર નથી આપવાની. આપણી પાસે ઘસારા ખાતું છે, તો ઘસારા ખાતાની જમા બાજુ 31/3/15 વિગતમાં વિરોધી ખાતું નફા નુકસાન ખાતે 5,670 અહીંયા ત્રીજા વર્ષે ઘસારા ખાતું બંધ થઈ જશે 5,670 રૂપિયા. ચાલો, હવે યંત્ર ખાતાની ઉધાર બાજુનો સરવાળો 56,700, જમા બાજુ 56,700 મૂકો, તફાવત આવશે 56,700 માંથી 5,670 બાદ કરો
એટલે 51,030 રૂપિયા વધશે. 31, 3, 15 છેવટની બાકી એટલે કે 2015 ના વર્ષની ચોપડા કિંમત. બીજા વર્ષે 1, 4, 15 બાકી આગળ લાવ્યા. અહીંયા તમારા 3 વર્ષ પૂરા થયા. ઓકે, ઘસારા ખાતું ગણતરી આમદનમાં કોઈને કઈ તકલીફ? ઓકે, વેરી ગુડ. આના પછીનો 8મો દાખલો સર કાઢો, હું તમને ગણતરી કરાવું છું. દાખલો તમારે જાતે કરવાનો છે, બરાબર? ઘણા લાંબા સમયથી તમે હોમવર્ક કર્યું નથી, તો એક દાખલો આજે હોમવર્ક કરજો. દાખલા નંબર 8 જો શું છે, બેતુલ એન કંપનીના ચોપડામાં 1/4/14 ના રોજ યંત્ર ખાતાની બાકી. કઈ તારીખે? 1/4/14. 1/4/14 ના રોજની 1/4/14 ના રોજની બાકી તમને કેટલી આપી છે? 60,000 રૂપિયા આપી છે. જો પછી આગળ વાંચો, કંપની દર વર્ષે 10% લેખે, અંડરલાઈન કરો, ઘટતી જતી બાકીની રીતે ઘસારો ગણે છે. 1/10/14 ના રોજ, અંડરલાઈન કરજો, 1/10/14 ના રોજ આ યંત્ર તેની ચોપડા કિંમત પર 25% નુકસાનથી વેચી દીધું. કયું યંત્ર? આ 1/4/14 ની જે બાકી આપી છે એ યંત્ર ક્યારે વેચી દીધું? 1/10/14 ના રોજ વેચી દીધું, એટલે કે 6 મહિના પછી વેચી દીધું. જુઓ, માઇનસ, પહેલા તો આપણે ઘસારો ગણીશું. ઘસારો તો 1/4/14 થી 31/3/15 આપણું વર્ષ પૂરું થાય, પણ એ વર્ષ પૂરું થાય એ પહેલા આપણે યંત્ર વેચી દીધું. કયું? 31/10 વેચી દીધું. એક 10/14 ના રોજ યંત્ર વેચી દીધું. તો ગણતરી કરીએ, જો ચોથા મહિનાનો એટલે કે એપ્રિલ મહિનાની 1 તારીખે યંત્રની બાકી 60,000 હતી અને વેચ્યું ક્યારે? 10મા મહિનાની 1 તારીખે. તો ગણતરી કરો, 4, 5, 6, 7, 8 અને 9, 10મા મહિનાનો હજુ પહેલા દિવસે જ વેચી દીધું છે, એટલે એ મહિના યંત્ર ઉપયોગ જ નથી કરતા, તો ઘસારો ગણાશે ન. ઘસારો ક્યાં સુધીનો ગણાશે? 9મા મહિના સુધીનો, કારણ કે 10મા મહિનાના 1 તારીખે તો યંત્ર આપણે વેચી દીધું છે. તો અહીંયા ઘસારો કેટલા મહિનાનો હશે? 6 મહિનાનો. કેટલા? 60,000 રૂપિયા. ઓકે, તો 6 માસ આવ્યા, સમજ પડી? 6 માસ, એપ્રિલ થી 1/10, તો 4, 5, 6, 7, 8 અને 9, 10મો મહિનો ગણતરીમાં ધ્યાનમાં લેવાશે 9 નહી. ઓકે, ક્લિયર છે? 6 માસ. તો અહીંયા ઘસારો 60,000 રૂપિયા ગુણ્યા કેટલા ટકા છે? 10% ના લેખે ઘસારો ગણાય છે, તો 10% ગુણ્યા 6 ના છેદમાં 12. ચલો, તો કેલ્સી પર કરો, 60,000 ના 10% એટલે 6,000. 6,000 ના 6 માસ એટલે તમારો ઘસારો આવશે 3,000 રૂપિયા, એટલે 57,000 રૂપિયા 1/10/14 ના રોજ
ध्यान में लेवाशे। 1/4/14 ना रोजनी बाकी। हवे शुं कीधुं 10% नुकसान थी वेची दीधुं। 10% नुकसान, सॉरी 10% नथी 25% छे। पच्चीस टका नुकसान साथे वेची दीधुं तो 57,000 ना 25% करो 14,250, बादबाकी करो 42,750 रुपया। आ अपनी आवी वेचाण किंमत। आ शू आव्यु? वेचाण किंमत। ओके, शू बनावानुं कीधुं छे? ઉપરની વિગતો પરથી આમનોંધ અને યંત્ર ખાતું બનાવવાનું કહ્યું છે, બરાબર? 3 વર્ષની આમનોંધ લખવાની છે અને યંત્ર ખાતું બનાવવાનું છે। ઓકે, બની જશે? ઓકે, કઈ પણ તકલીફ પડે તો કાલે મને તમે પૂછી શકો છો। ઓકે, આ દાખલો તમારે જાતે પૂરો કરવાનો છે। અને બીજો કયો દાખલો કીધો? મેં ગ્રુપમાં પીડીએફ મોકલેલી, એમાં 5મા દાખલા પછી નિર્મલ લિમિટેડ વાળો એક દાખલો મેં બનાવીને મૂક્યો છે, એ દાખલો પણ તમારે જાતે ગણવાનો છે। ઓકે, ચલો આ બંને દાખલા તમારે આવતીકાલે પૂરા કરીને આવવાના છે। મળીએ। સસરું પર આ છોકરીને ક્યાં પૂછ્યું છે? 11C1 નંબર પર સી ઉપરની વિગત પરથી કંપનીના ચોપડે આમનોંધ એટલે 1/10/14 સુધીની આમનોંધ તૈયાર કરવાની, યંત્ર ખાતું પણ 1/10/14 સુધી એટલે 1 જ વર્ષનું બનાવવાનું છે। ઓકે, 1 જ વર્ષનું બનાવવાનું છે। 1/10/14 તો આપણે યંત્ર વેચી દઈએ છે એટલે આમનોન પણ 1 જ વર્ષની બનાવવાની છે, યંત્ર ખાતું પણ 1 જ વર્ષનું બનાવવાનું છે। ઓકે ઓકે